લેક્ચરમાં તમારું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, Hey there. Subscribe to my channel and also press this bell icon. ચેપ્ટર નંબર 10 ની અંદર આપણે ચર્ચા કરીએ છીએ આપણે તો ભૌતિક વિજ્ઞાનના આપણે એક પ્રકાશ અને એનું પરાવર્તન અને વક્રીભવનની ચર્ચા કરી હતી. અને એનો જે છેલ્લો ટોપિક આપણે ચલાવ્યો હતો એ બહિર્ગોળ અરીસા વિશે ચલાવ્યો. બહિર્ગોળ અરીસા આપણે કઈ રીતે પ્રતિબિંબ મળે છે અને તેના ઉપયોગોની ચર્ચા કરી હતી. હવે બહુ અગત્યની વસ્તુ થઈ ગઈ છે. અને આ અગત્યની વસ્તુ એટલા માટે છે કે આના આધારે જે વસ્તુ આપણને મળે છે એના ઉપયોગ દ્વારા આપણે એક્ઝામ્પલ ગણવાના છે અને બોર્ડની એક્ઝામની અંદર આ 3 માર્ક્સનો પ્રશ્ન, કેટલા માર્ક્સનો વિદ્યાર્થી મિત્રો? 3 માર્ક્સનો પ્રશ્ન પૂછવામાં આવેલો હતો. તો 3 માર્ક્સ આપણા જવા જોઈએ નહીં. એટલા માટે આપણે આ વસ્તુને પૂરેપૂરી પદ્ધતિને આપણે સમજીશું. તો પહેલી વસ્તુ સમજીએ. પ્રશ્ન શું છે? ગોળીય અરીસા વડે થતા પરાવર્તન માટેની કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી સમજાવો. કોઈ સમજાવો? કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી સમજાવો. તો આપણે વસ્તુને સમજવાની છે, કઈ રીતે જવાબ આવે છે એને આપણે જોવાનું છે. હવે કાર્ટેશિયન સંજ્ઞા પ્રણાલી માટે એક મેં અંતર્ગોળ અરીસો શું લઉં છું? એ કરે અંતર્ગોળ અરીસો લઉં છું. આને આ વસ્તુ તમે શેના માટે લઈ શકો છો? બહિર્ગોળ અરીસા માટે પણ લઈ શકો છો. હવે અંતર્ગોળ અરીસા માટે કઈ રીતે વપાશે? અંતર્ગોળ અરીસા અથવા બહિર્ગોળ અરીસો ગમે તે હોય વસ્તુની અંદર, કાર્ટેશિયનની પહેલી કન્ડિશન છે કે વસ્તુ હંમેશા અરીસાની ડાબી બાજુ રાખવામાં આવે છે. એટલે કે હંમેશા આ અરીસો છે, અરીસાની ડાબી બાજુ, કઈ બાજુ? અરીસાની ડાબી બાજુ શું રાખવામાં આવે છે? વસ્તુ. શું રાખવામાં આવે છે? વસ્તુ. અહીંયા લઈ લો, આ વસ્તુ છે AB, કઈ લઈ લઉં છું? વસ્તુ AB છે. આ વસ્તુ AB લેવામાં આવે છે તો વસ્તુ હંમેશા કઈ હશે? ડાબી બાજુમાં હશે. બીજી વસ્તુ જે તમે થોડું ધ્યાન રાખવાનું છે, આપણે થોડા મૂલ્યો ઉપર જઈએ છીએ, કઈ બીજા નિયમ ઉપર જઈએ. હવે અહીંયાથી આપણે જોઈએ તો કે અહીંયાથી આ ધ્રુવ P થી મુખ્ય કેન્દ્ર વચ્ચે, ધ્રુવ અને મુખ્ય કેન્દ્ર વચ્ચે અંતરને શું કહેવાય? કેન્દ્ર લંબાઈ F કહેવાશે. બીજી વસ્તુ, ધ્રુવ થી વક્રતા કેન્દ્ર વચ્ચેના અંતરને શું કહેવાશે? તો વક્રતા ત્રિજ્યા R કહેવાશે. ત્રીજી વસ્તુ એડ કરું છું અહીંયા કને, ધ્રુવથી વસ્તુ અંતર શું કહેવાશે? ધ્રુવથી વસ્તુ જે છે એ સ્થાને શું કહેવાશે? એ કને વસ્તુ અંતર U શું કહેવાશે? વસ્તુ અંતર શું કહે છે? U કહે છે. અને આના કારણે જોવા જઈએ તો પ્રતિબિંબ આપણે જોઈએ. દેખો C થી થોડે શું છે? દૂર છે. તો C થી થોડે દૂર હોય તો કઈ જગ્યાએ આવે? તો અહીંયા કણ આવશે મુખ્ય કેન્દ્ર અને એમની બંનેની વચ્ચે આવશે અહીંથી, બરાબર? તો આપણે વસ્તુને ભણી ચૂક્યા હતા. અહીંયા આવશે, અહીં શું લઈ શકાય આપણે? A ડેશ, અહીં શું લેશું આપણે? B ડેશ તરીકે દર્શાવીએ છીએ. હાલ પૂછું તો અહીંયાથી આ પ્રતિબિંબ મળે. શું તમને મળશે? પ્રતિબિંબ મળે છે. તો પ્રતિબિંબ તો શું લેવાશે? V શું લેવાશે? આ A ડેશ B ડેશ શું મળશે? તમને પ્રતિબિંબ મળે છે એને આપણે શું કહીએ છીએ? પ્રતિબિંબ અંતર. શું કહીશું? પ્રતિબિંબ અંતર. તો આપણે અહીંયા જોવા જઈએ તો કેટલા તબક્કા બને છે અંતર્ગોળ અરીસાની અંદર? ટોટલી 4 વસ્તુ આપણે જોવાનું છે. 4 માપને ધ્યાનમાં લેવાના છે. હજુ બીજા 2 માપ છે. આ AB છે, AB આ શું છે? વસ્તુ ઊંચાઈ. શું છે? વસ્તુ ઊંચાઈ. તો વસ્તુ ઊંચાઈને h વડે શું દર્શાવાય છે? h વડે. અને આ ક્યાં મળશે? નીચે તરફ. આ શું કહેવાશે? પ્રતિબિંબ. શું કહેવાશે? પ્રતિબિંબ. તો પ્રતિબિંબ ઊંચાઈને h ડેશ વડે શું દર્શાવાય છે? h ડેશ વડે. તો આ તબક્કા છે, તમારે આ શબ્દો તમારે કમ્પ્લીટલી યાદ રાખવાના છે. આ વસ્તુ તમે કમ્પ્લીટલી યાદ રાખી દો છો એટલે તમારે શું થઈ જાય છે? તમને ઘણો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય છે. તમારે યાદ રાખવાના છે. દેખો P થી મુખ્ય કેન્દ્ર વચ્ચેના અંતરને શું કહેવાશે? કેન્દ્ર લંબાઈ. P થી વક્રતા કેન્દ્રને શું કહેવાશે? વક્રતા ત્રિજ્યા. P થી વસ્તુના અંતરને શું કહેવાશે? વસ્તુ અંતર U કહેવાશે, સ્મોલ u. અને P થી જે પ્રતિબિંબ મળે છે પ્રતિબિંબ અંતરને શું કહેવાશે? તો V વડે શું દર્શાવાય છે? V વડે દર્શાવાય છે. આ બધા માપ ક્યાંથી માપવાના? તો આ બધા માપ P થી મુખ્ય અક્ષને સમાંતર. કેવા માપવાના? P થી મુખ્ય, દેખો અહીંથી મેં અહીંયા માપ્યા છે. આ મુખ્ય અક્ષ કેવા છે? સમાંતર. તો બીજું આપેલ અંતરો ધ્રુવ P ને P થી મુખ્ય અક્ષને સમાંતર માપવામાં આવે છે. ધ્રુવ P ને કેવા માપવામાં આવે છે? સમાંતર રીતે માપવામાં આવે છે. તો પહેલી વસ્તુ હંમેશા અરીસાની શું હશે? ડાબી બાજુ રાખવી. એટલે કે અરીસો છે, અરીસાની કઈ બાજુ રાખવી? ડાબી બાજુ રાખવી. આપેલ અંતર ધ્રુવ P થી
ધ્રુવ P થી મુખ્ય અક્ષ કેવા આપવાના સમાંતર કેવા આપવાના સમાંતર હવે વસ્તુ એક વાર રાખજો ધ્રુવ P ની જમણી બાજુના માપ અંતરો ધન લેવા અને ડાબી બાજુના અંતરો ઋણ લેવામાં આવે છે શું કહે છે ધ્રુવ P ની જમણી બાજુના એટલે ધ્રુવ P ની આ બાજુના અંતરો કેવા લેવામાં આવશે ધન કેવા લેવામાં આવશે ધન એટલે આ બાજુના અંતરો કેવા લેવાના ધન અને ડાબી બાજુના એટલે ધ્રુવ P ની ડાબી બાજુના અંતરો કેવા લેવાના ઋણ કેવા લેવાના છે ઋણ લેવાના છે તો જમણી બાજુના અંતરો ધન ડાબી બાજુના અંતરો કેવા લેવાના છે ઋણ લેવાના છે તો ત્રીજો નિયમ થઈ ગયો અહીંયા કરે ચોથો નિયમ હવે વસ્તુ છે મુખ્ય અક્ષની ઉપરની તરફ અંતરો ધન અને નીચે તરફના અંતરો ઋણ લેવામાં આવે છે આ મુખ્ય અક્ષ છે મુખ્ય અક્ષની ઉપર અંતરો કેવા લેવાના ધન ઉપર તરફ અંતરો કેવા આવશે ધન અને મુખ્ય અક્ષની નીચે આવે તો અંતરો કેવા લેવાના છે ઋણ લેવાના છે તો એ કારણે ચાર નિયમો છે કાઢી કે વસ્તુ હંમેશા સારી કઈ બાજુ રાખવાની ડાબી બાજુ બે રાખવાનું ડાબી બાજુ બીજી વસ્તુ અંતરો માપવાના ક્યાંથી તો ધ્રુવ P થી કઈ બાજુ મુખ્ય અક્ષને સમાંતર કેવા માપવાના મુખ્ય અક્ષને સમાંતર બીજી વસ્તુ ધ્રુવ P થી જમણી બાજુ એટલે કે આ બાજુના માપ કેવા લેવાના ધન અને ધ્રુવ P થી આ બાજુ લેવાના ઋણ શું લેવાના છે ઋણ લેવાના છે ત્રીજી વસ્તુ મુખ્ય અક્ષથી ઉપરના માપ કેવા લેવાના ધન મુખ્ય અક્ષ નીચેના માપ કેવા લેવાના છે ઋણ લેવાના છે તો એના ધ્યાન રાખવાના છે આ ચાર નિયમો તમારા મગજમાં કમ્પ્લીટલી ફિટ હોવા જોઈએ આ ચાર નિયમો આવે તમને કોઈ પણ વસ્તુમાં આવડી જાય છે હવે આપણે વસ્તુ છે ફટાફટ નોટ કરી લો પછી આપણે અંતર્ગોળ દિશા માટે કયા માપો ધન અને ઋણ આવશે અને બહિર્ગોળ માટે કયા માપો ધન અને ઋણ આવશે એની આપણે નોંધ કરીએ ચલો ફટાફટ તમને આપું છું પેલા ખાલી નિયમો નોટ કરી દો આગળ દોરતા નહીં પછી આપણે એને જોઈએ આગળ ચલો વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું હશે હવે આપણે જઈએ છીએ અગત્યની વસ્તુ છે કયા ધન લેવા અને કયા ઋણ લેવા એના માટે જોઈએ આપણે પહેલા આપણી પાસે કઈ આકૃતિ દોરેલી છે અંતર્ગોળ શેના વડે દોરી છે મેં અહીંયા અંતર્ગોળ અરીસાની આકૃતિ દોરેલી છે તો આપણે અંતર્ગોળ અરીસા માટે થોડા મૂલ્ય જોઈએ અંતર્ગોળ અરીસામાં કયા મૂલ્યો ધન લેવા અને કયા મૂલ્યો ઋણ લેવા પહેલાની ચર્ચા કરીએ ચલો પહેલી આપણે વસ્તુ લઈશું એક અને કેન્દ્ર લંબાઈ શું લઈશું કેન્દ્ર લંબાઈ બરાબર બીજું આપણે લઈએ છીએ વક્રતા ત્રિજ્યા ધન લેવી કે ઋણ લેવી પછી ચર્ચા કરીએ આપણે એના પછી છે આપણા માટે વસ્તુ અંતર એના પછી આપણે જોઈશું પ્રતિબિંબ અંતર ત્રીજી વસ્તુ આપણે છેલ્લી વસ્તુ જોઈશું એ કરે વસ્તુ ઊંચાઈ અને લાસ્ટ વસ્તુ છે આપણા માટે પ્રતિબિંબ ઊંચાઈ આ છ વસ્તુ આપણે યાદ રાખવાનું કે શેમાં ધન આવે શેમાં ઋણ આવે હવે સમજો પહેલું જ આપણને એ કહેવામાં આવ્યું અંતર્ગોળ અરીસાની અંદર શું કહેવામાં આવ્યું P થી ડાબી બાજુ શું કીધું નિયમ શું કીધું કે P થી ડાબી બાજુના મૂલ્ય બધા કેવા લેવાના છે ઋણ તો P થી ડાબી બાજુ ચલો P થી આ સાઈડ માપીએ બરાબર તો કઈ મળે તમને F મળે P થી ડાબે શું F માપવાના કે P થી માપવાના ને તો P થી F વચ્ચે તો અહીંયા માપ શું મળશે તમને F તો કેન્દ્ર લંબાઈ કેવી મળશે તમને માઈનસ કેવી મળે છે માઈનસ કેમ
p થી કઈ બાજુ માપો છો ડાબી બાજુ માપીએ શું માપીએ છીએ ડાબી બાજુમાં માપીએ છીએ એટલા માટે એના પછી વક્રતા ત્રિજ્યા p થી કઈ બાજુ માપવાની આ બાજુમાં તો કેટલી આવશે r કેટલી આવશે r એ શું આવશે -r શું આવશે -r કેમ ડાબી બાજુ કેવું આવે ઋણ જમણી બાજુ કેવું આવશે ધન બીજી વસ્તુ અંતર આ બાજુમાં છે આ બાજુ શું આવશે એ કરે માઈનસ એ શું આવશે -u આવશે પ્રતિબિંબ અંતર એ પણ શું છે p થી ડાબી બાજુમાં છે બરાબર કેટલું છે v એ શું આવશે -v પછી આ વસ્તુ ઊંચાઈ શું છે વસ્તુને ઊંચાઈ હવે વસ્તુ ઊંચાઈ ઇમ્પોર્ટન્ટ છે એ શું છે મુખ્ય અક્ષની ઉપર છે ક્યાં છે મુખ્ય અક્ષની ઉપર અહીંયા છે તો મુખ્ય અક્ષની ઉપર હોય તો શું લેવાનું ધન કેવું લેવાનું છે ધન એ શું આવશે +h શું આવશે +h અને છેલ્લું શું છે પ્રતિબિંબ ઊંચાઈ ક્યાં છે નીચે હોય તો કેવું લેવાનું ઋણ આવશે શું આવશે અહીંયા -h શું આવશે -h તો એક મોટી તેની વસ્તુ એ છે અંતર્ગોળ અરીસાની અંદર એક જ વસ્તુ પ્લસ આવે છે શું આવે છે એક જ વસ્તુ પ્લસ આવે છે બાકી બધું કેવું આવે છે માઈનસ કયું પ્લસ આવે છે તો અહીંયા તમે જોઈ શકો છો વસ્તુ ઊંચાઈ શું આવે છે વસ્તુ ઊંચાઈ પ્લસ બાકી બધું કેવું આવે છે માઈનસ તો આપણે વસ્તુને પૂરેપૂરી ધ્યાનમાં રાખવાનું કોઈ બીજી જગ્યાએ પૂછે તો બરાબર આપણે વસ્તુને કન્સિડર કરી લેવાનું કે ક્યાં અહીંયા શું આવેલું છે તો કેન્દ્ર લંબાઈ કેવી મળે તમને -l વક્રતા ત્રિજ્યા -r વસ્તુ અંતર -u પ્રતિબિંબ અંતર -v વસ્તુ ઊંચાઈ +h અને પ્રતિબિંબ ઊંચાઈ શું મળે છે -h મળે છે ઓકે તો ફટાફટ 10 સેકન્ડમાં વસ્તુ લખી દો પછી આપણે જોઈએ બહિર્ગોળ અરીસા માટે ચલો વિદ્યાર્થી મિત્રો લખાઈ ગયું હશે હવે આ વસ્તુ આપણે જોઈએ છીએ બહિર્ગોળ અરીસા માટે શેના માટે જોવું છે બહિર્ગોળ અરીસા માટે આપણે પહેલા એક બહિર્ગોળ અરીસો ડ્રો કરી લઈએ છીએ અહીંયા આપણે એક મુખ્ય અક્ષ ડ્રો કરી લઈએ અહીંયા શું આવશે ધ્રુવ p આવશે બરાબર વસ્તુ હંમેશા કઈ બાજુ ડાબી બાજુ રહેશે ડાબી બાજુમાં તો અહીંયા વસ્તુ લઈ લઈએ છીએ આપણે બરાબર આ વસ્તુના કારણે શું થશે તમને અહીંયાથી આપણે લાઈન ડ્રો કરશું એટલે કે આપાત કિરણ ડ્રો કરીએ એનું શું થશે અહીંયા કને પરાવર્તન તો પાછળ તરફ લંબાવો તો કઈ જગ્યાએ આવશે મુખ્ય કેન્દ્ર f માં ક્યાં આવશે મુખ્ય કેન્દ્ર f માં અને બીજું કિરણ અહીંથી લેવામાં આવે છે આપણે અહીંયા કને c જોડે ક્યાં લઈશું આપણે c માટે તો અહીંયાથી આપણે ડ્રો કરીએ બરાબર તો ડ્રો કરશો શું મળશે તમને એકમથી બરાબર તો આ શું મળશે તમને અહીંથી આપાત થાય શું આવશે પરાવર્તન પામે છે આ શું છે આપણા માટે AB અહીંયા તમે જોશો જ્યાં અહીંયા અડ્યું છે આ જે ભેગું થાય છે ત્યાં શું આવશે A ડેશ અહીં શું આપી દેશું B ડેશ ઓકે તો મને એ વસ્તુ મળી જાય છે હવે આપણને ખબર છે કે ધ્રુવથી મુખ્ય કેન્દ્ર વચ્ચેનું શું કહેવાય કેન્દ્ર લંબાઈ f કહેવાશે અહીંયાથી આ અંતર શું હશે c એટલે વક્રતા ત્રિજ્યા r મળશે અને અહીંયાથી તમે જોઈ શકો છો આટલે તમને મળે છે શું મળશે આટલું અંતર તો પ્રતિબિંબ અંતર કેટલું મળશે તમને v મળશે અને ધ્રુવ p થી આ અંતર ગણો શું કહેવાય વસ્તુ અંતર એ શું મળશે તમને u મળે છે શું મળે છે u મળે છે તો હવે તમે જોઈ શકો છો કે સિમ્પલ વસ્તુ જો પાછળ એ વસ્તુ અહીંયા આપણે શું લઈ લઈએ h લઈ લઈએ અહીંયા શું લઈ લઈશું આપણે h ડેશ ફરીથી એક વસ્તુ બહિર્ગોળ માટે આપણે આની કન્ડિશન લખી દીધી કે જોઈએ છે આપણે એકને કેન્દ્ર લંબાઈ પછી વક્રતા ત્રિજ્યા વસ્તુ અંતર પ્રતિબિંબ અંતર પછી શું આવશે આપણા માટે એકને વસ્તુ ઊંચાઈ અને બીજું શું આવશે એકને પ્રતિબિંબ ઊંચાઈ ઓકે તો હવે આપણે તમે જોઈ શકો છો એ શું લીધું તો આપણે આ બાજુનો ધ્રુવ p થી જમણી બાજુનો કેવું લેવાનું ધન આ બાજુ કેવું લેવાનું તો જો અહીંયા જે જોવા જઈએ તો પહેલું શું છે f શું લઈએ આપણે f પેલું શું થાય કેન્દ્ર લંબાઈ છે
કેન્દ્ર બાજુ કઈ બાજુ છે ધ્રુવ P થી જમણી બાજુમાં કઈ બાજુ છે જમણી બાજુમાં જમણી બાજુ કેવું લેવાનું ધન અહીં શું આવશે +f શું આવશે +f એ રીતે ધ્રુવ P થી વક્ર થી કઈ બાજુ છે તો કે જમણી બાજુમાં છે આ લાગે ડાબો આ શું થશે મારો જમણો હાથ આ શું થશે ડાબો કઈ બાજુ જમણી બાજુમાં અહીં શું મળશે તમને એક અને r મળશે એ શું આવશે +r વસ્તુ અંદર જુઓ ધ્રુવ P થી કઈ બાજુ છે ડાબી બાજુ કઈ બાજુ છે ડાબી બાજુ કેવું લેવાનું ઋણ લેવાનું તો ઋણ લેવું તો એ શું આવશે -u શું આવશે -u પ્રતિબિંબ અંતર કેવું છે ધ્રુવ P થી જમણી બાજુમાં છે તો શું આવશે એક અને +v કયું આવશે સોરી +v આવશે ત્રીજી વસ્તુ જોવા જઈએ તો વસ્તુ ઊંચાઈ ક્યાં છે તો મુખ્ય અક્ષની ઉપર ક્યાં છે મુખ્ય અક્ષની ઉપર કેવું છે અહીંયા કરે h કેટલું છે h તો શું આવશે પ્લસ શું આવશે +h હવે ઇમ્પોર્ટન્ટ પ્રતિબિંબ ઊંચાઈ શું થશે કને ક્યાં છે ઉપર વસ્તુની ક્યાં છે ઉપર તો એ કેવું આવશે +h શું આવશે +h તો તમે જુઓ અંતર્ગોળ અરીસા અને બહિર્ગોળ અરીસા અહીંયા જુઓ બહિર્ગોળ અરીસાની અંદર કયું ઋણ મળે છે વસ્તુ અંતર શું મળે છે વસ્તુ અંતર અને પેલાની અંદર એક જ વસ્તુ હતું કે જે તો એ પ્લસ હતું અહીં દેખો બાકી બધા કેવા છે પ્લસ એ કેવું મળે છે માઈનસ અંતર્ગોળમાં શું હતું બધા માઈનસ એક જ પ્લસ એ કયું હતું વસ્તુ ઊંચાઈ શું હતું વસ્તુ ઊંચાઈ બસ આ બે વસ્તુનું કમ્પેરિઝન યાદ રાખો બાકી બધા કેવા પ્લસ ને માઈનસ આવે છે તમે કમ્પ્લીટલી એડ કરી શકો છો ઓકે તો ફટાફટ ચલો લખી દો ચલો વિદ્યાર્થી મિત્રો તમારે લખાઈ ગયું હશે ઓકે વિદ્યાર્થી મિત્રો તો આપણે અહીં આપણે રાખીએ છીએ કાર્ટેશિયન મેટ્રિક્સ પદ્ધતિ નેક્સ્ટ આપણે અરીસાના સૂત્ર અને મોટવર્ણની ચર્ચા કરીશું અને અરીસાના સૂત્ર અને મોટવર્ણની ચર્ચા બાદ આપણો અગત્યની વસ્તુ આવશે ને એક્ઝામ્પલ એ જે એક્ઝામ્પલ જે છે એ આનો ઉપયોગ અને સૂત્રનો બંનેનો કમ્બાઈન ઉપયોગ કરવાનો હોવાથી આપણે આને કમ્પ્લીટલી તમે ધ્યાનથી આ લેક્ચર જોજો ના જોયા બાદ આપણે લેક્ચર પછી થેન્ક યુ વેરી મચ મળીએ નેક્સ્ટ લેક્ચરની અંદર